I guess recording has started. Chalo. Anyway, very good morning to you all. અને આપણે જીઓગ્રાફી, એન્વાયરમેન્ટ, બાયોડાયવર્સિટી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એ જે કમ્પોનન્ટ છે બરાબર એની અંદર આપણી જર્ની ચાલુ રાખશું અને આપણે ઓવરઓલ જોવાનો ટ્રાય કરીશું. અવાજનો કોઈ ઇશ્યુ આવે તો મને વચ્ચેથી કહેજો, રાઈટ? ટેક્સ્ટ મેસેજ કરજો, કારણ કે મારું ધ્યાન અત્યારે મારા કાનમાં ઇનપુટ નથી, ખાલી આઉટપુટ માઇક કનેક્ટેડ છે. So you will have to bring it to the notice to me. Chalo. So with that, let us come to the next article in environment. That is second report, the sixth assessment report, sixth assessment report of the IPCC. સીધી વાત છે, એસેસમેન્ટ રિપોર્ટ એટલે શું હશે કે ઓવરઓલ ઇન્ટરગવર્મેન્ટલ પેનલ ઓન ક્લાઇમેટ ચેન્જ, અને એ લોકોએ એક એસેસમેન્ટ આપ્યું હશે. એઝ યુઝ્યુઅલ બધી જ વસ્તુ ખરાબ હશે ને વિલ બી અ સિક્સ્થ એસેસમેન્ટ રિપોર્ટ. આની પહેલા 5 થઈ ગયા છે. The UNFCCC, United Nations Framework Convention on Climate Change, એ રિપોર્ટે ઇન્ડિયાના કોલ ફોર ઇક્વિટી એન્ડ ક્લાઇમેટ જસ્ટિસને એપ્રિશિએટ કર્યું છે અને કીધું છે કે ભાઈ ડેવલપ કન્ટ્રીએ લીડ લેવી પડશે, રાઈટ? See, there is a context, differentiated but shared responsibilities, right? ઠીક છે. એનો મતલબ શું થયો કે ભાઈ જે ક્લાઇમેટ ચેન્જ છે એનું જે ડેમેજ થયું એની મેજર રિસ્પોન્સિબિલિટી કોના પર આવવી જોઈએ? The major responsibility should lie on the developed nation, કારણ કે એ લોકોએ અરાઉન્ડ 1850 બરાબર એનાથી ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશનના નામે સખત પોલ્યુશન કર્યું છે, બરાબર? સો હિસ્ટોરિકલી એમનો શેર વધારે છે. સો ડેવલપ કન્ટ્રીઝ ધેરફોર શુડ ટેક ધી મોર બર્ડન ઓફ ધી ક્લાઇમેટ રિસ્પોન્સિબિલિટી. બટ એઝ યુઝ્યુઅલ જે છોકરું અથવા તો જે પર્સન વોરમાં જીતી જાય અથવા તો જેણે વેલ્થ ભેગી કરી હોય, they never agree with the principle કે જ્યાં એ લોકો એવું કે ભાઈ we will have a equitable sharing. સો અર્જન્ટ ડેવલપ કન્ટ્રીઝને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે ભાઈ તમારે અર્જન્ટ મિટિગેટ કરવું પડશે, ફાઇનાન્સ પ્રોવાઈડ કરવું હશે અને તમે જેથી એડોપ્શન, લોસ, ડેમેજ બધાને મિટિગેટ કરી શકો, રાઈટ? અને એ રીતે આપણે કામ કરી શકીએ. સિક્સ્થ રિપોર્ટે શું કીધું કે ક્લાઇમેટ ચેન્જ છે, જે મેં અત્યારે જ વાત કરી, ઇટ ઇઝ હિસ્ટોરિકલ એમિશન છે, જેને લીધે મેક્સિમમ ઇમ્પેક્ટ જોવા મળે છે. ઠીક છે? મેક્સિમમ ઇમ્પેક્ટ ઇઝ ધેર બીકોઝ ઓફ ધી હિસ્ટોરિકલ રીઝન્સ. અને તમે જનરલી જુઓ તો ગ્લોબલી બધાને અસર થઈ રહી છે. મોર અસર કોને થાય? હંમેશા ડેવલપને. ફોર એક્ઝામ્પલ, યુ કેન ગો ફોર ધીસ. ફોર એક્ઝામ્પલ, ઇન્ડિયામાં જ તમે જોઈ લો. ફોર એક્ઝામ્પલ, અત્યારે હીટ વેવ ચાલુ છે, રાઈટ? So the person like you, me, or maybe higher class of people, they will be able, majority of us might be, many of us might not be, but imagine a situation કે જે વ્યક્તિ આવી રીતે રોડ પર સડક કિનારે સૂતો છે, બરાબર? અથવા તો જે દિવસમાં ખેત મજૂર તરીકે કામ કરે છે કે પછી કન્સ્ટ્રક્શન સાઇટે કંઈક ડેવલપમેન્ટનું કામ કરે છે. સો ફોર ધોઝ પીપલ ધ સિચ્યુએશન ઇઝ ઇવન મોર ડિફિકલ્ટ. અને એટલા માટે તમે જુઓ તો the rich will be not having that much effect of the climate change, but the poor will be much more vulnerable. If this is the case, considered a developed country and developing country, developed countries ના કેસમાં એ લોકો પર ઓછી અસર જોવા મળશે. મેક્સિમમ burnt of the global warming and climate change will be based by the developing countries, રાઈટ? અને આ બધાને લીધે તમે જુઓ ઓવરઓલ વોર્મિંગ પ્રિસીડ્સ થશે, એને લીધે ઓવરઓલ જે વોર્મિંગ લેવલ પણ વધશે. એની મેક્સિમમ બર્ન્ટ કોણ ફેસ કરશે? ડેવલપિંગ કન્ટ્રીઝ. અને એ એવું કહે છે જે સિક્સ રિપોર્ટ છે કે ભાઈ એડોપ્શન છે એ અર્જન્ટલી નીડેડ છે. એડાપ્ટ એટલે શું? તો ફોર એક્ઝામ્પલ, યુ માઇટ હેવ અ પ્લાન, રાઈટ? કે અમે 3 મહિનામાં, મે બી યુ માઇટ બી પ્લાનિંગ, યુ શુડ નોટ, બટ કોઈક એવું હશે કે જે એક્સ્ટ્રા પોઝિટિવ હોય and they might plan કે ઓગસ્ટ એન્ડમાં એક્ઝામ છે. But all of a sudden, if those person who think that exam means will be in August, if the exam is declared on the 1st July, suppose hypothetical છે અને કોઈ જ વાસ્તવિકતા જોડે સંબંધ નથી, આવા તો કાલ્પનિક છે, પણ ધારો કે ફર્સ્ટ આવે, the person has to adapt, person has to change, right? કે હવે ભાઈ આ સિચ્યુએશન છે, હવે આ માથે પડ્યું છે, how I'm going to handle this scenario. ઠીક છે? અને બેઝિકલી તમે જુઓ તો આ અંડરલાઈન કરે છે કે ભાઈ ક્લાઇમેટ બેઝિકલી મિટિગેશન એટલે પ્રોબ્લેમ થઈ જાય પછી તમે શું કરશો, એડોપ્શન એટલે હવે આ છે એને તમે ફેસ કરવા માટે શું કરશો. ઠીક છે? ક્લાઇમેટ એક્શન છે ઇક્વિટી અને ક્લાઇમેટ જસ્ટિસ પર બેઝ કરવી જોઈએ. ઇક્વાલિટી વર્સિસ ઇક્વિટી, આઈ ગેસ મેં તમને પહેલા પણ સમજાવ્યું છે. ઇક્વાલિટી ઇઝ ગિવિંગ ધ સેમ રિસોર્સિસ
મે બી જે ફોર એક્ઝામ્પલ પ્રધાનમંત્રી પીએમ કિસાન યોજના, બરાબર, કિસાન પીએમ કિસાન, રાઈટ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ 6,000 રૂપિયા બધાને આપેલા આવે છે, ઇરેસ્પેક્ટિવ ઓફ ધેર સાઇઝ. કરોડપતિ ફાર્મર છે, ઓફકોર્સ એ લોકોને એક્સક્લુડ કરી દીધા, પણ આઈ હેવ નોન સમ ફાર્મર્સ who do not deserve to get that rupee, કારણ કે એ લોકોના 15-15, 20-20 એકર જમીન છે, રાઈટ. I have known them personally, પણ એ લોકોને પણ આનો બેનિફિટ મળ્યો છે. But anyway, that is a case not of equality, not of equity, it is a equality. ઇક્વિટીમાં કેવું હોય, જેને વધારે જરૂર છે તેને વધારે બેનિફિટ આપો. સેમ રીતે ક્લાઇમેટ જસ્ટિસના સેન્સમાં બી તમારે આવી આપવી પડે કે આખા હ્યુમેનિટી, આખા પ્લેનેટનું તમારે વિચારવું પડશે. અને ક્લાઇમેટ રેઝિલિયન્સ શું હોય, અમુક વર્ડનો મતલબ તમને ખબર હોવી જોઈએ, પછી મન ફાવે તે તમે વાપરી શકો. વોટ ઇઝ રેઝિલિયન્સ? કે ફોર એક્ઝામ્પલ ડિફિકલ્ટ સિચ્યુએશન અરાઇઝિસ, અને એ ડિફિકલ્ટ સિચ્યુએશનને લીધે તમારે એને ફેસ કરવાની ઇનહેરન્ટ કેપેસિટી હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, ધ બેસ્ટ એક્ઝામ્પલ ઇઝ ધી સ્ટેટ ઓફ ઓડિશા, રાઈટ. ઓડિશામાં આઈ ગેસ 1999માં, ઇફ આઈ એમ નોટ રોંગ, અ સુપર સાયક્લોન આવ્યું હતું, right? A super cyclone came in Odisha in 1999 and around 10K, 10,000 લોકો માર્યા ગયા હતા, because Odisha was not prepared for it. But then eventually they adopted the much more favorable practices, and their practices were such good. અત્યારે લેન્ડમાર્ક કહેવાય છે. Although Odisha is not a rich state, it's not a resource rich state, despite of that એ લોકોએ રેઝિલિયન્ટ બિલ્ડ કર્યો. રેઝિલિયન્સ એટલે હવે જ્યારે વાવાઝોડું આવ્યું, જ્યારે અરાઉન્ડ 1920માં, બરાબર, 2019-2020માં, હાર્ડલી જસ્ટ 19 કે 20માં એક મોટું વાવાઝોડું આવ્યું, એન્ડ there was a very very negligible effect of that. The reason is they have built the resilience. Resilience એટલે અરાઉન્ડ તમારા પર કોઈ કઈ બી વ્યક્તિ આવે, કોઈ બી વસ્તુ આવે, રાઈટ, તો તમને અસર ના થાય, ઠીક છે. So that is what is meant by the resilience. For example, ઘણા લોકો પણ રેઝિલિયન્ટ હોય છે, તમે એમને ગમે તેટલું મારો, they will fall down but they will rise again, right? So that capacity needs to be built on. અને ફુલ્લી એકનોલેજ કરે છે કે ઇક્વિટી હોવી જોઈએ, ક્લાઇમેટ જસ્ટિસ હોવું જોઈએ. હું કેટલાક કીવર્ડ સમજાવું છું, આ કદાચ તમને સ્ટેન્ડ એલોન આપણે જીપીએસસી ની હેબિટ છે. વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન મિટિગેશન, રેઝિલિયન્સ, ક્લાઇમેટ જસ્ટિસ, બરાબર, ક્લાઇમેટ ઇક્વિટી, એક્સપ્લેન એન્ડ એલોબરેટ વિથ સુટેબલ એક્ઝામ્પલ્સ. આવું સરસ મજાનો સવાલ પૂછી દે, એટલા માટે હું આ ટોપિકને થોડું ઇલાબરેટલી કરાવું છું. બાકી ક્વેશ્ચન ઇઝ વેરી જનરલ, યુ કેન ઓલવેઝ આન્સર ધીસ, ઠીક છે. અમુક વર્ડ છે મોરલેસ સિમિલર મિનિંગ છે, એટલે હું થોડું ક્લેરિફિકેશન ઉદાહરણ સાથે આપું છું કે જેથી તમને કામમાં આવે. ક્લાઇમેટ જસ્ટિસ, કે ભાઈ ઇટ શુડ બી કે ક્લાઇમેટની જે ઇફેક્ટ છે એવું ના હોય કે કર્યા કોઈ ને ભોગવે કોઈ, ઠીક છે. ધોઝ કન્ટ્રીઝ હુ આર રિસ્પોન્સિબલ ફોર ધી ડેમેજ ઓફ ધી ઓવરઓલ વર્લ્ડ ક્લાઇમેટ, ધોઝ શુડ બી મોર રિસ્પોન્સિબલ, ઠીક છે. અને એને લીધે તમે જુઓ તો આપણે ઇન્ડિયા હંમેશા ટ્રાય કરે છે કે ભાઈ પેરિસ એગ્રીમેન્ટ પ્રમાણે તમારે બધાએ આમાં આગળ વધવાનું કામ કરવું જોઈએ, ઠીક છે. પછી ફર્ધર શું કહે છે કે જે ઇન્ડિજિનિયસ અને લોકલ નોલેજ છે, જે મદદફૂલ ના હોય, મદદ કરશે, મદદફૂલ, સરસ, ચાલ, મદદ કરશે ઇન ધી એડપ્શન ટુ ધી ક્લાઇમેટ ચેન્જ. વનરેબલ અને માર્જિનલાઇઝ કમ્યુનિટી છે, રીજન એવા છે, પોપ્યુલેશન એવી છે કે જ્યાં કેટલાક હેઝાર્ડસ વધારે છે, અને એ સિચ્યુએશનમાં તમારે જ્યાં વનરેબિલિટી વધારે છે ત્યાં તમારે જે વનરેબલ છે લોકો, ત્યાં ડેવલપમેન્ટ, સોશિયલ, ઇકોનોમિક ઇનઇક્વાલિટી પણ વધારે હશે, એના માટે ત્યાં તમારે ધ્યાન પણ વધારે રાખવું પડશે. સો એઝ આઈ ટોલ્ડ યુ અર્લિયર, who will be more at disadvantage compared to heat waves or any climate change, sea level rise, or maybe increase rainfall, કંઈ પણ આવે છે તો maximum will be people will be affected will be poor people, not the rich person, because they are lacking with the essential inequalities, ઠીક છે. ક્લેરિયન કોલ છે કે ભાઈ abandon their unsustainable production and consumption and urgently move towards the climate resilient development. Reference to the sustainable life cycle has already been introduced as a part of the Paris climate change, and thanking to the India's effort led by the PM's commitment at 20 ચલો મારે એક સવાલ પૂછવો છે, થોડો અઘરો સવાલ છે. I want only those answer. કેટલા લોકો છેલ્લા 5 વર્ષથી કે 4 વર્ષથી પોતાનો મોબાઈલ ફોન રિપેર કરીને વાપરે છે, રિપેર કરે છે, નોટ રિપ્લેસ. જ્યાં સુધી ફોન કે હું નહીં મરી જાઉં ત્યાં સુધી તમારે તમારો મોબાઈલ ડિવાઇસ વાપર્યો છે. I guess how many students? Around 14, 13, 14 participants, right?
Hardly 1, 2, 3, 4. Very nice. હા, મરી ગયો એની વાત અલગ છે, but even when your phone has died, have you tried to get it repaired or you have gone for the replacement? Good. Right, સમજાય છે? What I'm trying to say is, પ્રોબ્લેમ શું છે અત્યારે આપણી કન્ઝપ્શન પેટર્ન બહુ અનસસ્ટેનેબલ છે. હાર્ડલી હાફ ઓફ ઇટ, એટ મેક્સ ધી હાફ ઓફ ધ પોપ્યુલેશન હિયર is agreeing with that. બરાબર, we will be ready to buy, maybe 10,000 માં નવો ફોન આવે છે, 4-5,000, 3,000, 4,000 માં ફોન રિપેર થાય છે. What we'll do, we'll try to go for the replacement of the device. Right, will not go for the repair one. અને આ એક જગ્યા એવી છે જેને લીધે મોર બર્ન્ટ થાય છે. Good, those who are using it, it's fine. Right, I am using my laptop, my devices. Maybe મારું લેપટોપ 2014 થી ચાલુ છે. Even my AC and everything is running from around 14, 15, 17 years. So that is what we will say કે આપણે આપણું કન્ઝપ્શન આપણે કેવું છે ખબર છે, લાઈફસ્ટાઈલ બનાવી દીધી છે. The problem with this lifestyle is it is unsustainable, and when it is unsustainable, maybe we are draining from the future's resources. ઠીક છે? Yes, my another laptop which is still running, હવે બંધ થઈ ગયું, it is from 2007 to 2021. Right, an HP laptop which was my first one, lasted for this many years. હવે નથી થાય એવું એમ, મતલબ સ્ક્રીન અને સ્પેર પાર્ટ નથી મળતા આફ્ટર 15 years, you can imagine. So what I want to say is that આ બધી વસ્તુઓ જો નથી થઈ રહી તો એને લીધે ક્લાઇમેટ રેઝિલિયન્સ નહીં આવે અને એને લીધે ઘણા બધા પ્રોબ્લેમ્સ આવશે. યસ, રાઈટ ટુ રિપેર પર હમણાં જ એક અમે આર્ટિકલ સનસેટ ટીવીની ડિબેટ પણ તમે સાંભળી શકો, પર્સપેક્ટિવ. રાઈટ, એન્ડ દેટ ઇઝ એસેન્શિયલી ધ થિંગ્સ. બટ ત્યાં એ લોકો અલગ ફોકસ કર્યું છે કે હવેના જે ડિવાઇસીસ બને છે, ઇફ ધ પ્રોડક્ટ ઇઝ ઓફ 1 year, તો પ્રોબ્લેમ શું થાય છે કે એક વર્ષ ને એક દિવસે પ્રોડક્ટ બગડી જાય. They are designing in such a way that maximum 1 year of lifespan they will be able to use. હા, આપણે સસ્ટેનેબલ રહેવાનું 100%, કઈ બી થઈ જાય. રાઈટ, યુ હેવ ટુ કીપ યોર level the same. ચલો, it notes that the impact and the consequence of the limitations of adoption would raise. હા, હવે તમે સમજો, if at all આપણે જો આને પકડી નથી રાખતા તો what will be the impact કે 1.5 ડિગ્રી બિયર જતું રહેશે above the pre-industrial level, અને આની લીધે તમે જુઓ તો રેપિડલી આ થશે અને નેટ ઝીરો ની બાજુ આપણે ધીમે ધીમે 2050 પહેલા જવું પડશે. One of the estimates says even if we try to fulfill the intended nationally determined contribution, NDCs or INDCs, intended nationally determined contribution, અને જો પકડી પણ રાખીએ છીએ તો by 2100 4 ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર વધી જશે. And my estimation says probably we, or maybe next few generation, our offsprings and theirs might be the last one to live freely on the surface of earth. Right, the situation is going to be that much catastrophic. You can watch movies like Mad Max, Fury Road. બરાબર, બહુ બધા એન્વાયરમેન્ટલ સિનારીઓ છે. પછી એક છે કયું હતું, સમથિંગ મશીન્સ છે, બહુ બધા છે જેમાં સિટીઝ હોય છે, મૂવિંગ સિટીઝ હોય છે. પોસ્ટ કેટાસ્ટ્રોફિક વર્લ્ડ, આઈ ગેસ સ્ટીવન સ્પિલબર્ગ નું છે. મૂવિંગ સિટીઝ હોય, લંડન હોય છે ને ખાઈ જાય છે. There are so many movies, but unfortunately every movie is right that the world is not going to have a favorable ending. Probably the next wars will be for water, maybe for next for the resources, and then the whole world will be doomed. તો ત્યાં સુધી આપણે જીવાય છે ત્યાં સુધી જીવી લો. રાઈટ, એવરી ડે એન્જોય. હા, બટ સસ્ટેનેબલી. હા, પછી એવું નહીં કે બધું લૂંટી નાખવું છે. યસ, ચાલો. ધ પ્રોવિઝન ઓફ ફાઇનાન્સ, આપણને ખબર છે કે ડેવલપિંગ કન્ટ્રીઝને આગળ વધવું છે, એ લોકો જોડે અલગ અલગ વસ્તુઓ, નવી ટેકનોલોજી જોઈએ, પણ એના માટે ફંડ્સ નથી, એટલે એ લોકોની પોપ્યુલેશન પણ વધારે વલ્નરેબલ છે. તો એ લોકોએ જલ્દી કરવાની જરૂર છે અને પબ્લિક ફાઇનાન્સ છે એ કી એનેબલર બનવું જોઈએ. I guess you understand by public finance કે જ્યાં તમે પબ્લિક જોડેથી ફોર ધી અલગ અલગ પર્પઝીસ, maybe municipal bonds, maybe environmental bonds, maybe તમે લોકો જોડે જાઓ, climate resilience, green bonds, આ બધા થ્રુ તમે પબ્લિક જોડેથી ફંડ્સ રેઝ કરી શકો. ડેવલપમેન્ટ ટુ રિડ્યુસ ધી નોન ક્લાઇમેટિક ડ્રાઈવર્સ ઓફ ધી વલ્નરેબિલિટી, કે ફોર એક્ઝામ્પલ તમારે એડપ્શન કરવું છે તો તમારે શું કરવાનું, વલ્નરેબિલિટીને ઘટાડવાનો ટ્રાય કરવાનો અને રેપિડ પ્રોગ્રેસ કરવો જોઈએ એસડીજી ને અચીવ કરવા માટે, કે જેનાથી એડપ્ટિવ કેપેસિટી અને રેઝિલિયન્સ બિલ્ડ થશે.
રીએફર્મ કરવાની જરૂર છે કે જે બેલેન્સ છે એડપ્શન અને મિટિગેશનનો, એને રેઝિલિયન્ટ એન્વાયરમેન્ટમાં તમે બિલ્ડ કરો, અને એ નેશનલ સર્કમસ્ટન્સીસ પર ડિપેન્ડ કરશે એ કન્ટ્રીની કેપેબિલિટી કેવી છે, રિસોર્સિસ કેવા છે, અને ગ્લોબલ એમિશન્સમાં પાસ્ટમાં અને હિસ્ટોરિકલ કન્ટ્રીબ્યુશન કેટલું કર્યું છે. મતલબ હંમેશાથી એવું છે કે જેને વધારે પોલ્યુશન કર્યું હોય એવું કે ના ના હવે બધા હરખા. એટલે ભાઈ હવે છે ને બધા હરખા. વર્લ્ડમાં જયારે પોલ્યુશન કરવાનો ટાઈમ હતો ત્યારે તમે દુનિયા ઘણું કર્યું, રાઈટ. પછી આ જે આપણે રિપોર્ટને જ ડિસ્કસ કરીએ છીએ, આ રિપોર્ટને તમે ગમે ત્યાં એસએમાં બીજા કોઈ પણ આન્સરમાં બ્રોડલી લખી શકો, એટલા માટે આપણે ડિટેલમાં આજે ઇલોબરેટ કરીએ છીએ, રાઈટ. ઇટ ફુલી એક્નોલોજીસ ધી ઇમ્પોર્ટન્સ ઓફ ધ લોસીસ એન્ડ ડેમેજીસ કે જે ક્લાઇમેટ ચેન્જને લીધે થવાના છે. અને જ્યારે એડપ્શન પ્રોપર નથી, ઇનએડિક્વેટ છે, કેમ તો કે ફાઇનાન્સ નથી, ટેકનોલોજી નથી, કેપેસિટી બિલ્ડિંગ થતું નથી, બીજા બધા કન્સ્ટન્ટ છે, અને લોસીસ અને ડેમેજીસ વધી જાય છે. અને જેમ જેમ આ વસ્તુ થશે એમ હાયર ને હાયર લેવલ વોર્મિંગ આવશે, અને એને લીધે બધી જ વસ્તુઓ વધારે ને વધારે ઇમ્પોસિબલ થતી જશે. યુ લુક એટ ધ હીટ વેવ્સ એન્ડ ધ સિચ્યુએશન ઇઝ ગેટિંગ વર્સ બાય ધ ડે બાય ડે. એડપ્શન તમે જુઓ તો એડપ્ટ કરવા માટે તમારે અગેન પૈસા જોઈએ. ફોર એક્ઝામ્પલ તમે અત્યારે ઘણા લોકોને એવો વિચાર આવ્યો છે ગરમીના લીધે કે હું જતો હોઉં, મને તો આવો વિચાર આવે, મારી જોડે એક પોર્ટેબલ એસી હોય અને હું એસીમાં જ બેઠો હોઉં, એટલે હું જોઉં મતલબ સમ સોર્ટ ઓફ સ્પેસ સૂટ જેવું કંઈક હોય, મે બી સમથિંગ હાઇબ્રિડ, राइट. कभी कभी दिल में ऐसा भी ख्याल आता है कि આવી भी टेक्नोलॉजी હોવી જોઈએ, રાइट. बट द थिंग्स इज कि इट विल बी दैट काइंड ऑफ સિચ્યુએશન, રાइट. તો આવું કઈ બી હોઈ શકે. સર 2 days to go for what? ચલો એનીવે લેટ ધ આન્સર કમ. અને એડોપ્શન તમે જુઓ તો બહુ ઓછા ફાઇનાન્સની વાત કરે છે, અને જ્યારે તમે એડોપ્ટ નથી કરી શકતા સિચ્યુએશનને, ઓકે, હા, એસી ના સોલ્યુશન્સ પર તમે બહુ બધું કામ કરી શકો. અને ક્લાઇમેટ ફાઇનાન્સની તમે વાત કરો, ડિવોટેડ હોવું જોઈએ, ઓવરવેલ્મિંગ પ્રપોર્શન છે એ મિટિગેશનમાં તમારે કરવું પડશે. દેન ઇકોસિસ્ટમ બેઝ એડપ્શન હોવું જોઈએ, નેચર બેઝ અપ્રોચીસ હોવા જોઈએ, જેમ કે ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાવો કે જેનાથી મલ્ટિપલ બેનિફિટ્સ થશે, સિનર્જી થશે. એડોપ્શન જે સિચ્યુએશન છે એને એડોપ્ટ કરો, મિટિગેશન એટલે રિપેર કરવાનો ટ્રાય કરો. રિપોર્ટ એવું બી બતાવે છે કે ભાઈ નેચર બેઝ સોલ્યુશન છે એન્વાયરમેન્ટ મિટિગેશનમાં વધારે ઇમ્પોર્ટન્ટ છે, અને જનરલી આની મદદથી તમે ડેવલપમેન્ટ કરી શકો, અને એને લીધે ઓવરઓલ ક્લાઇમેટ મિટિગેશન ઇઝી થશે, પણ જોવું પડશે. ધેન એ કહે છે કે એગ્રીકલ્ચરનો રોલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ફૂડ સિક્યોરિટી પણ ઇમ્પોર્ટન્ટ છે, ફ્યુચરમાં ક્લાઇમેટ રેઝિલિયન્ટ ડેવલપમેન્ટ હોવું જોઈએ, ક્લાઇમેટ રિસ્ક, એડપ્શન મેજર્સ, કાર્બન બજેટ, બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને તમારે પ્લાન કરવું જોઈએ. ઇન્ડિયા ઓલરેડી આ રસ્તા પર છે, એને બહુ બધા રસ્તાઓ વાપર્યા છે, અને આ બધા રસ્તાઓ તમને એટલીસ્ટ ખબર હોવી જોઈએ, ગમે ત્યારે તમને આને જો વાપરવાનું આવે તો ઇટ શુડ બી વિધાઉટ અ સેકન્ડ ડીલે, યુ શુડ બી એબલ ટુ કમ અપ વિથ ધી કરેક્ટ આન્સર. ઠીક છે, ચાલો. COP26 ની વાત કરો તો જે ઇમ્પ્લિમેન્ટેશનની વાત કરીએ, પેરિસ એગ્રીમેન્ટ, અને એમાં ઇન્ડિયાએ રીએફર્મ કર્યું છે કે ભાઈ અમે કમિટેડ છીએ ક્લાઇમેટ એક્શન્સ માટે, અને અમારા જે ગોલ છે બરાબર નેટ ઝીરોના, અમે એના માટે ફુલ્લી કમિટેડ છીએ. અગેન લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ, બરાબર. મોદી સાહેબે આ એક બે ચાર સરસ વાક્યો કીધા છે. નેટ ઝીરો બાય 2017, યુ કેન નોટ ઇટ વન, રાઈટ. ગમે તે વાપરી શકાય. ધેન ધીસ ઇઝ લાઈફ, કે મોદી સાહેબે એકાદ બહુ મસ્ત સ્પીચમાં કીધું કે વી શુડ એડપ્ટ ફોર લાઈફ, ધેટ ઇઝ લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ. લાઈફ ઇઝ લાઈફસ્ટાઈલ ફોર એન્વાયરમેન્ટ, કે જે ઇન્ડિયા એવું કહે છે કે ફ્યુચર રિપોર્ટમાં પણ આપણે આપણું સોલ્યુશન સ્પેસમાં બધાને સ્ટ્રેન્થન કરીશું, અને અલગ અલગ એફેક્ટિવ એપ્રોચીસ રાખીશું. હવે આ એક બહુ જ સરસ છે COP26 મીટિંગ, અને એનું એક સમરી યુ મસ્ટ હેવ ગોન થ્રુ ધીસ. એકવાર અહીંયા જો સારી રીતે આપ્યું હોય તો અહીંયા જોઈ લઈએ. યસ, પ્રોબ્લેમ ઇટ્સ ગિવન હિયર. અને આપણે આજે રિવાઇઝ કરી લઈએ. આજે એક જ આર્ટિકલ રાખીશું, બહુ સારી રીતે કરીએ, રાઈટ. ઇન્ડિયાનું એપ્રોચ શું છે? આ સ્પીચ મોદી સાહેબે આપી હતી COP26માં. ધીસ ઇઝ વન ઓફ ધ બેસ્ટ સ્પીચીસ, યુ શુડ હિયર ઇટ, ધ ઓરિજિનલ સ્પીચ. એવું હશે તો હું આજે શેર કરીશ. ઇફ આઈ ફોરગેટ, મને કોઈ યાદ કરાવી દેજો, ઠીક છે. વિલ શેર ધીસ એન્ડ વિલ લિસન ટુ ધીસ. આપણને સ્પીચ પોઈન્ટ ઓફ વ્યૂ થી કે એઝ અ ગ્લોબલ લીડર તમે કેટલી ઇફેક્ટિવલી સ્પીચ ડિલિવર કરી શકો, બહુ ફાઇન સ્પીચ છે. પંચામૃત સ્ટ્રેટેજી ગવર્મેન્ટે આર્ટિક્યુલેટ કર્યું છે કે ભાઈ ડેવલપિંગ કન્ટ્રીઝ છે એને શું કરવું જોઈએ, પર્ટિક્યુલરલી એમના બિહાફમાં અને પોતાના બિહાફમાં, કે જે COP ગ્લાસગો યુકેમાં થઈ હતી એ જગ્યાએ 26 સેશનમાં ઇન્ડિયાએ કમિટમેન્ટ આપ્યું હતું. ઇન્ડિયાએ 5 નેક્ટર પંચ અમૃત એટલે કે પંચામૃત આપ્યા હતા,
કયા કયા છે આ બધાને ખબર હોવી જોઈએ, ઇરેસ્પેક્ટિવ હોય, ગોખવાની જરૂર નથી. રીડ ઇટ 5 times, અન્ડરસ્ટેન્ડ ઇટ, ફીલ ઇટ એન્ડ યુ વિલ રિમેમ્બર. 500 ગીગાવોટ, 500 ગીગાવોટ તમારે નોન ફોસિલ ફ્યુઅલ એનર્જી હોવી જોઈએ. ફોસિલ ફ્યુઅલ એટલે પેટ્રોલ, ડીઝલ, પેટ્રોલિયમ, કોલ, નેચરલ ગેસ, આ બધા સિવાયના નોન ફોસિલ, બરાબર, કે જે ફોસિલ એટલે કે અશ્મિગત બળતણ છે એના સિવાયમાંથી 500 ગીગાવોટનું આપણે ટાર્ગેટ કરીશું. પછી જે ઇન્ડિયાની એનર્જીની રિક્વાયરમેન્ટ છે, બરાબર, હા, સોલર, વિન્ડ, હાઇડ્રો, ઇવન સમ સેઝ ન્યુક્લિયર ઇઝ ઓલ્સો ઇન્ક્લુડેડ, right? Some says small hydro are included, some says large are included, not included. The definition will be clarified by the government later on, but for the time being we'll understand કે શું ના આવે, right? That is much more clear. Geothermal ને બધું તમને મળી શકે, yes, બહુ બધું આવે, correct. ચલો, 50% of its energy requirement generally renewable energy માંથી તમારે લેવાની છે by 2030, અને જે તમારું ટોટલ પ્રોજેક્ટેડ કાર્બન એમિશન છે એને 1 બિલિયન ટન જેટલું આપણે ઘટાડવાનું ટ્રાય કરશું બાય 2030. જો એનર્જી રિક્વાયરમેન્ટ આપણી જેટલી છે એમાંથી 50% જેટલી રિક્વાયરમેન્ટનું કઈ રીતે ફૂલફિલ કરીશું? રિન્યુએબલ એનર્જી થ્રુ. આરપીએ હોય છે, રિન્યુએબલ પાવર પરચેઝ એગ્રીમેન્ટ, રાઈટ? આઈ બીન વિથ સોલર કંપની, તો દેર હેવ લર્ન કે દરેક કંપની જોડે એક રિન્યુએબલ પરચેઝ એગ્રીમેન્ટ હોય, એના પર એક ગવર્મેન્ટે કમ્પલ્સરી નાખ્યું, આરપીઓ હોય, યસ, રિન્યુએબલ પાવર ઓબ્લિગેશન, અને એ પ્રમાણે એ લોકોને 10%, 20%, ડિપેન્ડિંગ ઓન ધ પોલિટિકલ સાઇઝ ઓફ ધ કંપની એન્ડ ધ કાઇન્ડ ઓફ પ્રોડક્શન દે આર એંગેજ ઇનટુ, એના બેઝિસ પર એ લોકો પર એવું હોય કે આટલા ટકા એનર્જી તમારે રિન્યુએબલ એનર્જીમાંથી લેવી પડશે. ફોર એક્ઝામ્પલ, ઇફ દે આર યુઝિંગ 1000 કિલોવોટ એનર્જી સે ઇન અ ગિવન ડે, સો દેર વિલ બી અ મેન્ડેટ કે ભાઈ આટલીમાંથી જેટલી બી એનર્જી છે એમાંથી એટલીસ્ટ 30% એનર્જી તમારે રિન્યુએબલ એનર્જીમાંથી હોવી જોઈએ, અને એ જગ્યાએ અમે એના પર એમને ઇન્સિસ્ટ કરતા હતા કે યુ કેન ઇન્સ્ટોલ ધી સોલર પાવર પ્લાન્ટ ઓર વિન્ડ એનર્જી, અને આમાંથી તમે 30% એનર્જી જનરેટ કરો, અધરવાઇઝ તમારે શું કરવું પડશે? રિન્યુએબલ પરચેઝ એગ્રીમેન્ટ ના સર્ટિફિકેટ્સ આવશે, એ ખરીદવા પડશે જે બીજા પ્રોડ્યુસ કર્યું હશે ને એના બદલામાં એમને જનરેટ કર્યા હશે. તો સમ સોર્ટ ઓફ ધીસ વિચ ઇઝ કે ભાઈ તમારી આ એનર્જી રિક્વાયરમેન્ટ આવી રીતે ફુલફિલ થવી જોઈએ. આપણે જે ટોટલ પ્રોજેક્ટેડ કાર્બન એમિશન્સ છે ને 1 બિલિયન ટન થી ઘટાડવાનું છે, ધીસ ઇઝ મચ મોર ક્વોન્ટિફાઈડ ટાર્ગેટ. અને જે કાર્બન ઇન્ટેન્સિટી છે, ફોર એક્ઝામ્પલ, વોટ ઇઝ કાર્બન ઇન્ટેન્સિટી? કે સે 1 કિલોવોટ પ્રોડ્યુસ કરવામાં તમારે 300 યુનિટ ઓફ કાર્બન પ્રોડ્યુસ થાય છે, રાઈટ? અને એને બદલે તમે ખાલી 150 કાર્બન યુઝ એમિટ કરો છો ઓવરઓલ, અને એનાથી તમે સેમ એનર્જી એમિટ કરો છો, મતલબ કે કાર્બન ઇન્ટેન્સિટી ઘટી ગઈ. For producing the same unit of energy, you are using much more lesser level of the carbon. Carbon intensity, ઘનતા ઓછી છે. It's not carbon trading. Carbon trading is a different concept જે આમાં આપણે ઇન્ક્લુડ કર્યો નથી. Achieving the target of the net zero emission by 2070. ઠીક છે કે યસ, 2070 સુધીમાં આપણે જે નેટ ઝીરોની વાત કરીએ છીએ, આપણે નેટ ઝીરો એમિશન ઇઝ નોટ ઝીરો એમિશન્સ. ઇટ ઇઝ જસ્ટ લાઈક કે તમે જેટલું કાર્બન એમિટ કરશો, યુ વિલ હેવ ધી કાર્બન સિક્વિસ્ટ્રેશન ઓફ ધ સેમ અમાઉન્ટ, જેટલું કાર્બન એમિટ થશે એટલો બધું જ કાર્બન એબ્ઝોર્બ થઈ જશે. ક્લાઇમેટ ફાઇનાન્સ વિશે આપણે કીધું છે કે ક્લાઇમેટ ફાઇનાન્સ અને લો કોસ્ટ ક્લાઇમેટ ટેકનોલોજી બનાવવાની જરૂર છે કે જેથી ક્લાઇમેટ ફાઇનાન્સ વિથ ડેવલપિંગ કન્ટ્રીઝ પણ એડોપ્ટ કરી શકે. જે એમ્બિશન છે ક્લાઇમેટ ફાઇનાન્સના ડેવલપ કન્ટ્રીઝ છે એ લોકોના સેમ ન હોઈ શકે, બરાબર? જ્યારે એ લોકોએ કીધું હતું કે ભાઈ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાં તો શું કીધું, ઓલા બધાએ છટકી જવાની વાતો કરી કે હા બધાની જવાબદારી સરખી. ઇન્ડિયા કે બધાની સરખી છે ને, તમે લોકોએ કામ વધારે કર્યું છે તો કરો વધારે મહેનત, ઓલા લોકો કે નહીં કરવું, એન્ડ ધેટ ઇઝ ધી ડેડલોક. એમણે એમ્ફસાઇઝ કર્યું કે ભાઈ યુએનએફસીસી છે એ ક્લાઇમેટ મિટિગેશનમાં કોણે શું કર્યું એની બી વાત કરે, વધારે ક્લાઇમેટ ફાઇનાન્સની બી વાત કરે, અને સીધું કીધું કે ડેવલપ કન્ટ્રીઝ જે છે, બરાબર, ઇન્ડિયા સમજે છે કે ભાઈ બધા એ સફરિંગ જે છે બધા ડેવલપ કન્ટ્રીઝનું એ ડેવલપ કન્ટ્રીએ શેર કરવું પડશે, અને એટલા માટે ડેવલપિંગ કન્ટ્રીઝનો વોઇસ આપણે રેઝ કર્યું છે, બરાબર? લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ, લાઈફનો કોન્સેપ્ટ આપ્યો કે ભાઈ આપણી લાઈફ એવી હોવી જોઈએ કે જે એન્વાયરમેન્ટ માટે પોઝિટિવ હોય, બરાબર? એન્વાયરમેન્ટ કોન્શિયસ લાઈફસ્ટાઇલ હોવી જોઈએ. મતલબ ટ્રાય ટુ એવરીબડી શુડ ટ્રાય ટુ ડુ વન થિંગ. જો મન થાય તો યુ ફાઇન્ડ આઉટ વોટ આર ધી પ્રેક્ટિસીસ ઓફ યોર ડે ટુ ડે લાઈફ, વોટ પ્રેક્ટિસીસ યુ એન્કાઉન્ટર કે જ્યાં તમે લાઈફ, મતલબ આ કોન્સેપ્ટ એક બ્રોડર છે કે જ્યાં તમે બને એટલું મે બી પાણી ઓછું વાપરો, મે બી એનર્જીનું સેવિંગ કરો, બરાબર? મે બી બીજા કોઈ એડપ્શન કરો,
રાઈટ, જ્યાં જરૂર ના હોય ત્યાં તમે સ્વિચ ઓફ લાઇટ કરી. તો વોટ આર ધી ઓલ્ટરનેટિવ વેઝ બાય વિચ યોર લાઈફ કેન બી એઝ પર ધીસ લાઈફ, દેટ ઇઝ લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટ. આવું કંઈક વિચારી રાખશો, મે બી ઇન્ટરવ્યુમાં તમને કદાચ ફેસ કરવાનું આવે. યસ, ફોર એક્ઝામ્પલ સ્ટેર્સ. યસ, વેરી ગુડ. ઈ વ્હીકલ્સ, કરેક્ટ. બટ ઈ વ્હીકલ્સ ના બી એના પોતાના ઇશ્યુઝ છે, રાઈટ. સોલર એનર્જી ના પણ ઇશ્યુઝ છે. બટ યસ, વી કેન, ઓલ આઈ વોન્ટ ઇઝ કે તમે તમારું મગજ ખોલો કે જેથી ઇન્ટરવ્યુમાં તમને બોલવાની મજા પડી જાય. રાઈટ, while you are reading you should try to open up. બધા સોલ્યુશન્સ વિચારો. જે મેસેજ ઇન્ડિયાએ કન્વે કર્યો કે શું કીધું કે ભાઈ વર્લ્ડે માઇન્ડફુલ બનવાની જરૂર છે, ડેલિબરેટ કરવાની જરૂર છે, બરાબર, કે યુટિલાઇઝેશન વધારે કરીશું. પણ માઇન્ડલેસ અને ડિસ્ટ્રક્ટિવ કન્ઝપ્શનનો કોઈ જ મતલબ થતો નથી. ઠીક છે. ઘણીવાર શું જોવા મળે છે કે લોકો બસ એક પછી એક, ભાઈ મારી જોડે રિસોર્સ છે એન્ડ આઈ વિલ યુઝ ઇટ ઇનડિસ્ક્રિમિનેટલી. વેલ, આઈ ડોન્ટ થિંક દેટ ધેટ્સ અ ગુડ આઈડિયા. ઠીક છે. તો એ ટાઈપની જો પ્રેક્ટિસીસ આપણે ફોલો કરતા હોઈએ, વી શુડ ટ્રાય ટુ લીવ દેટ. ઇન્ડિયાનો ઓવરઓલ એપ્રોચ કયો લીધો છે કે ભાઈ ઇન્ડિયાએ કીધું કે ભાઈ આપણે ઇક્વાલિટીમાં વાત કરીએ છીએ અને કોમન બટ ડિફરન્શિએટેડ રિસ્પોન્સિબિલિટી અને રિસ્પેક્ટિવ કેપેબિલિટી એની વાત કરીએ છીએ. એને શું કીધું, બધા કન્ટ્રી છે એને ઇક્વિટેબલ એક્સેસ હોવો જોઈએ ગ્લોબલ કાર્બન બજેટનો, બરાબર. એક ફાઇનાઇટ ગ્લોબલ રિસોર્સ છે અને વર્લ્ડનું ટેમ્પરેચર વધશે તો અત્યારે બધાને અસર થશે. હમણાં જ આર્ટિકલ હતો કે ઇન્ડિયા અત્યારે જે હીટ વેવ ફેસ કરી રહ્યો છે, ઇટ ઇઝ નોટ બીકોઝ ઓફ ઇટ્સ ઓનલી ઇટ્સ કોઝિસ, આપણા પોતાના લીધે નથી થતો. ઇટ્સ અ ગ્લોબલ ઇવેન્ટ વિચ ઇઝ અફેક્ટિંગ અસ એઝ વેલ. અને પ્રાઇસ સ્પેન છે, બધી કન્ટ્રી છે, એને ભેગા મળીને પોતાનો શેર કરવો જોઈએ. ગ્લોબલ કાર્બન બજેટને પ્રોપરલી યુઝ કરવું જોઈએ. પછી એવું ના થાય કે ડેવલપ કન્ટ્રીઝ બધું મોટાભાગનું કાર્બન બજેટ વાપરી નાખે અને બાકીના કન્ટ્રીઝને વાપરવાનો મોકો ના મળે તો એ વાપરે ત્યારે કે તમે એન્વાયરમેન્ટને વધારે નુકસાન કર્યું. ઇન્ડિયાએ તમે જોયું તો ડેવલપ કન્ટ્રીઝ છે એને ક્લાઇમેટ જસ્ટિસની વાત કરી અને શું કીધું કે ક્લાઇમેટ માટે રેપિડ રિડક્શન્સ થવા જોઈએ એમિશન્સમાં અને જનરલી આપણે રીચ ટુ નેટ ઝીરો, બરાબર. જેટલું નેટ ઝીરો જવાની જરૂર છે એ પહેલાની ડેટ કરતા જલ્દી આવવું જોઈએ. અને એટલા માટે એમણે શું કીધું કે ભાઈ આપણે પોતાના ફેર શેરથી વધારે વાપરવું જોઈએ નહીં. અને રાધર દરેક કન્ટ્રી પોતાના શેર કરતા પણ જ્યારે સમજીને વધારે કોન્ટ્રીબ્યુટ કરશે, ઇટ વિલ બી હેવિંગ મચ મોર પોઝિટિવ રિઝલ્ટ. ઇન્ડિયાના ઇન્ટરેસ્ટ હંમેશા તમે જુઓ તો ભાઈ આર્ટિક્યુલેટ કરવામાં આવે છે અલગ અલગ ડિસિઝન્સમાં, બરાબર. અને ઇન્ડિયાએ કીધું કે અમે અમારા ઇફોર્ટ્સને વધારે ધીર ગંભીરતાપૂર્વક લઈશું અને અમારી જોડે પોટેન્શિયલ છે કે અમે ઇન્વેસ્ટમેન્ટ બી કરીશું, નવી ટેકનોલોજી બી લઈશું અને કન્ટ્રીને એકદમ ટ્રાન્ઝિટ કરીશું, ક્લીન અને ક્લાઇમેટ રેઝિલિયન્ટ ઇકોનોમી બાજુ લઈ જઈશું. બહુ બધા કન્ટ્રી છે એને એપ્લોડ કર્યો છે, બરાબર, કે ભાઈ જે પંચામૃતનો જે આઈડિયા છે ઇન્ડિયાનો એને એપ્રુવ કર્યો છે. લાસ્ટ વાર રિવાઇઝ કરી દઈએ વોટ ઇઝ પંચામૃત. આપણે ઓવરઓલ નોન ફોસિલ ફ્યુલ એનર્જીમાંથી 500 ગીગાવોટ એનર્જી બનાવીશું બાય 2030. 50% એનર્જી રિક્વાયરમેન્ટ 2030માં આપણી આવવી જોઈએ રિન્યુએબલ એનર્જી સેક્ટરમાંથી. ઓવરઓલ જે કાર્બન એમિશન્સ છે એને 1 બિલિયન ટનથી ઘટાડવાનો ટ્રાય કરશું. યસ, અહીંયા તમારો કાર્બન ટ્રેડિંગનો કોન્સેપ્ટ આવશે. એન્ડ ધ ફોર્થ વન, આપણે શું ટ્રાય કરીશું કે કાર્બન ઇન્ટેન્સિટી ઘટાડવાનો ટ્રાય કરશું, રાઈટ. અહીંયા પણ લેસ કાર્બન, ફોર એક્ઝામ્પલ જૂના કોલ પાવર પ્લાન્ટ છે વધારે પોલ્યુશન કરે છે, કોલનું વધારે એમિશન્સ કરે છે અને આપણે નોર્મલ થશે. અને અલ્ટિમેટલી ધ ફિફ્થ વન સેઝ કે આપણે જે ટાર્ગેટ છે નેટ ઝીરોનું એને મિટ કરવાનો ટ્રાય કરશું, બરાબર, 2070. નેટ ઝીરો એમિશન્સ વી શુડ ટ્રાય ટુ ગેટ ઇટ બાય 2070. ઠીક છે. સો આઈ ગેસ ટિલ આપણે એટલે સુધી હજી રાખીએ, બરાબર. અને if there is anything you can just raise your voice, just yes. હાજી બોલો. હેલો સર. હા બોલો. સર એન્વાયરમેન્ટની ટર્મિનોલોજી એક વખત એક લેક્ચર હોય તો કરાવજો ને સર. છેલ્લા 2-3 વર્ષથી એન્વાયરમેન્ટનો એક તો એસએમાં હોય કે પછી ગુજરાતી ઇંગ્લિશ લેંગ્વેજમાં આવે છે, પ્રશ્ન આવે જ છે. ઓકે, ચલો આપણે જોઈ લઈશું. એવું હશે તો એકાદ વાર આપણે એક્સ્ટ્રા સેશનમાં બધી એન્વાયરમેન્ટની ટર્મિનોલોજીસ એવું હોય તો મને તમે લોકો ટેન્ટેટિવ એક લિસ્ટ બનાવીને આપો, because I cannot find out the all this possible જેટલી બી ટર્મિનોલોજીસ મને ખબર હોય, રાઈટ. સો ઇફ યુ કેન, હા આજે યસ વન મોર થિંગ, આજે આઈ ગેસ આના સિવાય કોઈ તમારું ઇશ્યુ હોય તો તમે કહો, રાઈટ.
અધરવાઇઝ એ હું તમને એક જ મિનિટમાં ક્લેરિફિકેશન આપું and we'll end the discussion. આપણે આ સેશન રિલેટેડ કંઈ હોય તો તમે કહો, so that we can stop the recording and then we'll continue with the further discussion for a minute. I guess everything is okay with this session, right? So we'll conclude the session here. So thank you.